હેલો, હાય ગાઈસ. છેલ્લા 2-3 વખતથી આપણે એક રીલ્સ અપલોડ કરતા હતા. માય વોલ અંડર ધ રિનોવેશન એન્ડ પેઇન્ટિંગ. ફાઇનલી મારા ઘરની જે વોલ છે, મારા દીવારો છે, બધી કલર્સ થઈ ગઈ છે અને પુટ્ટી વર્ક ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ફાઇનલી એનું રિઝલ્ટ આજે જે આપને બતાવી રહીશ. બરાબર, લેટ સી ઇન ધ વિડીયો. Keep watching till end. Okay, let's see guys.